છેલ્લી બેન્ચ ક્લાસની બહાર નીકળે. એક એવા શબ્દો જે બીજાને તો સજા લાગતી, પણ અમને આ સાંભળીને કેટલો આનંદ થતો ને એ કહી ના શકાય. છેલ્લી બેન્ચ એટલે બહાદુરોની ટોળી, છેલ્લી બેન્ચ એટલે હાસ્યની ગોળી. ચાલુ ક્લાસે સિસોટીઓ વાગે એટલે છેલ્લી બેન્ચ, ને ક્લાસરૂમમાં ફટાકડા ફૂટે એટલે છેલ્લી બેન્ચ. જેને બસ આખા ક્લાસને કેમ કરી હસાવવું ને ગણિતના સાહેબનું મગજ કેમ ફેરવી નાખવું એમાં જ રસ હોય, હે એટલે છેલ્લી બેન્ચ. છેલ્લી બેન્ચ એ ખાલી શબ્દ નથી, એક એવી જિંદગી, એક એવો સમય છે જેમાં આપણે એટલું હસ્યા, એટલું જીવ્યા જેટલા આજ સુધી ફરી ક્યારેય નથી હસ્યા. જિંદગીભર આપણો સાથ આપનાર ભાઈબંધો પણ એ છેલ્લી બેન્ચના જ સાથી હોય છે. આજે જયારે છેલ્લી બેન્ચ સાંભળીએ એટલે એ દિવસો, એ ભાઈબંધો, એ દોસ્તારો યાદ આવી જાય છે અને ચહેરા ઉપર એક સ્માઇલ આવી જાય છે.